ઢોકળા કે ખમણનું નામ પડે ને એટલે વડીલોના તો કાન ચમકે અને તેઓને બહુ જ ભાવે. પણ ઢોકળામાં આવતા ચોખાના કારણે જે વડીલોને ડાયાબિટીસ હોય તે ઢોકળા ના ખાઈ શકે. તો આજે ખાસ જેને ડાયાબિટીસ હોય તેના માટે અને ના હોય તે પણ ખાઈ શકે અને જલ્દી બની જાય તેવા ચોખાના ઉપયોગ વગર મસ્ત મજેદાર ઢોકળા બનાવીએ. અહીં બધી વસ્તુનું માપ મેં 2 ડીશ ઢોકળા થાય ને તે રીતે લીધું છે. જેના માટે અહીં એક પોળા બાઉલમાં અડધો કપ મગની મોગર દાળ લઈશું. મગની ફોતરાવાળી દાળ ઉમેરવી હોય ને તો તે પણ ઉમેરી શકાય છે. સાથે અડધો કપ ચણાની દાળ ઉમેરશું અને 1 ટેબલસ્પૂન અડદની દાળ ઉમેરશું. પણ જો અડદની દાળ ખાવાની જેને ગેસ થતો હોય ને તો આ નહીં ઉમેરો તો પણ ચાલશે. હવે આ બધી દાળમાં પાણી ઉમેરી દઈશું અને ઘસી સાફ કરશું. મગની દાળ, ચણાની આ બધી દાળ પ્રોટીનથી ભરપૂર અને પચવામાં હળવી તથા જેને ડાયાબિટીસ હોય ને તે પણ ખાઈ શકે છે. પણ ફક્ત આ દાળ જોઈ એમ ના વિચારતા કે હવે તો રેગ્યુલર બને તેમ જ ઢોકળા બનાવવાના છે. પણ ચોખાના ઉપયોગ વગર આ ઢોકળા એકદમ સ્વાદિષ્ટ અને ફ્લફી બનાવવા માટે આ રેસિપીનો દરેક સ્ટેપ છે ને તે જોવું ખૂબ જરૂરી છે. દાળ બરાબર સાફ થઈ ગયા પછી હવે પાણી કાઢી લઈશું અને હવે ફરી આ દાળ ડૂબીને તેટલું પાણી ઉમેરી દઈશું. ત્યાર પછી ઢાંકણ ઢાંકી 1 થી 1.5 કલાક દાળને પલળવા રાખશું. દાળ પલળવાને હવે 1.5 કલાક થઈ ગઈ છે તો હવે ઢાંકણ ખોલી લઈશું. અહીં દાળ પલળી અને સાઈઝમાં મોટી પણ થઈ ગઈ છે. તો હવે ઝારા વડે દાળમાંથી પાણી નિતારી અને મિક્સરના જારમાં ઉમેરી દઈશું. બધી દાળ જારમાં ઉમેરાઈ જાય ને એટલે હવે તેમાં 1 ગ્લાસ છાશ ઉમેરી દેવાની છે. ખાટી કે મોળી છાશ તમને તાસીરમાં જે રીતે ખાટું વધારે કે ઓછું ભાવતું હોય ને તે રીતે લેવાની. ઢાંકણ ઢાંકી બધું પીસી લઈશું. પીસ્યા પછી જુઓ એકદમ કરકરું રહ્યું તેવું પીસી અને તૈયાર થઈ ગયું છે. પીસાયેલી દાળને આપણે હવે એક પોળા બાઉલમાં કાઢી લઈશું. હવે આ પીસાયેલા મિશ્રણને આપણે આથો આપવાનો છે. પણ મોટી ઉંમરે ક્યારેક વધારે આથાવાળું ફાવતું નથી. જો આથાવાળું ફાવતું હોય ને તો 5 કલાક આ મિશ્રણને આથો આપવા માટે રાખી દેવાનું. અને જો આથાવાળું ના ફાવતું હોય ને તો આ મિશ્રણમાંથી ઇન્સ્ટન્ટ પણ ઢોકળા બનાવી શકાય છે. અહીં ઢોકળા પ્રોપર રીતે બનાવવા માટે મેં ઢાંકણ ઢાંકી અને 4 કલાક માટે આ મિશ્રણને રાખી દીધું છે. અંદાજે 4 કલાક પછી ઢાંકણ ખોલતા જુઓ ગરમી છે એટલે દાળના મિશ્રણમાં આથો પણ સરસ આવી ગયો છે. તો એક વખત બધું સરસ મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ જાય ને એટલે અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન મીઠું ઉમેરશું. 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા પણ ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન તેલ ઉમેરશું. સાથે 2 ટીસ્પૂન આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ છે ને તે ઉમેરી દઈશું. હવે બધું મિક્સ કરશું. જો આથો નહીં આપ્યો હોય ને તો પણ બેકિંગ સોડા ઉમેરવાથી આ ઢોકળા છે ને તે એકદમ સોફ્ટ અને ફ્લફી બનશે. બધું મિક્સ થઈ ગયા પછી હવે ઇડલી ઢોકળાનું સ્ટીમરની ટ્રે લઈશું અને તેમાં અડધી ટીસ્પૂન તેલ લગાવી લઈશું. બરાબર તેલ લગાવાઈ ગયું છે તો હવે દાળના બેટરમાંથી આપણે વધારે કે ઓછી જેવી થિકનેસના ઢોકળા બનાવવા હોય ને તે પ્રમાણે મિશ્રણ છે ને તે થાળીમાં ફેલાવી દઈશું. અહીં મેં મીડિયમ થિકનેસના ઢોકળા બનાવ્યા છે જેથી આટલા મિશ્રણમાંથી 2 પ્લેટ ઢોકળા બનશે. હવે સ્પ્રેડ થયેલા મિશ્રણ પર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું. ત્યાર પછી થોડી સમારેલી કોથમીર પણ સ્પ્રિંકલ કરી દેવાની છે. હવે પાણી ઉમેરી ગરમ થતા સ્ટીમરમાં આ મિશ્રણની પ્લેટ છે ને તે સેટ કરી દઈશું. હવે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી 15 મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ પર આ ઢોકળા સ્ટીમ થવા દેવાના છે. લગભગ 15 થી 16 મિનિટ પછી ઢાંકણ ખોલશું. એકદમ સરસ ઢોકળા બફાવાની સુગંધ સાથે ઢોકળા છે ને તે ખૂબ જ સરસ બફાઈ ગયા છે. અહીં માત્ર મગની દાળ અને ચણાના દાળની ઉપયોગથી એકદમ સોફ્ટ ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. તો ડીશ છે ને તે સ્ટીમરમાંથી બહાર કાઢી અને સહેજ ઠંડી થવા માટે રાખશું. લગભગ 5 મિનિટ પછી ઢોકળામાંથી વરાળ નીકળી ગઈ છે. તો આ સમયે તેમાં પસંદગી પ્રમાણે ટુકડા કરવા હોય ને તે સાઈઝના ચપ્પુ વડે કટ લગાવી લેવાના છે. અહીં ઢોકળામાં કટ લગાવાઈ ગયા પછી ઢોકળાના પીસ કાઢશું. જુઓ એકદમ સોફ્ટ, સ્વાદિષ્ટ ચોખાના ઉપયોગ વગર ડાયાબિટીસ હોય ને તેના માટે ખાસ મગની દાળના ઢોકળા બની અને તૈયાર છે. પણ આ ઢોકળા હજી વધારે સ્વાદિષ્ટ કરવાના બાકી છે. તો ચાલો ફટાફટ તેમાં વઘાર પણ કરી લઈએ. વઘાર માટે ગેસની લો ફ્લેમ પર એક નાની પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખશું. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. સાથે 1 ચમચી સફેદ તલ પણ ઉમેરવાના છે. 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. વઘારમાં રાઈ, જીરું, તલ ફૂટી અને તુરંત ઉપર આવવા લાગશે એટલે હવે તેમાં 2 લીલા મરચાંના સમારેલા ટુકડા પણ ઉમેરી દઈશું.
વઘારને સહેજ એવો મિક્સ કરી તુરંત જ સહેજ એવી હળદર ઉમેરી દઈશું અને 1/8 ટીસ્પૂન મીઠું ઉમેરશું. ત્યાર પછી તુરંત જ 1/4 કપ પાણી આ વઘારમાં ઉમેરશું અને સહેજ જેવું હલાવી ગેસ બંધ કરી લઈશું અને વઘારને લઈ લઈશું. ગરમા ગરમ વઘાર બનાવેલા મગની દાળના ઢોકળા પર સ્પ્રેડ કરી દેવાનો છે. અહીં આજે આપણે ડાયાબિટીસ હોય ને તે વડીલો ખાઈ શકે ને તેવા ઢોકળા બનાવ્યા છે. માટે પાણીના વઘારમાં ગળાશ માટે ખાંડ નથી ઉમેરી, પણ જો ડાયાબિટીસ ના હોય ને તો વઘારમાં ખાંડ પણ ઉમેરી શકાય છે, જેથી ઢોકળામાં થોડી એવી ગળાશ બહુ સરસ લાગે છે. એકદમ સરસ બહાર જેવા દેખાતા આ ઢોકળા જોઈ કોઈને પણ ખ્યાલ નહીં આવે કે પણ આ ઢોકળા છે તે ચોખા ઉમેર્યા વગર ફક્ત મગની દાળ અને ચણાની દાળમાંથી બનાવેલા છે. અને સ્વાદમાં તો નોર્મલ ઢોકળાથી પણ એકદમ ચડિયા હતા. તો તમે જ્યારે ફ્રી હો અને ત્યારે દાળ પલાળી અને રાખી દો ને, પછી આથો આપ્યા વગર પણ માત્ર 15 થી 20 મિનિટમાં મગની દાળના ઢોકળા બની અને તૈયાર થઈ જશે. હેલ્ધી અને સ્વાદિષ્ટ. સિંગ તેલ સાથે પીરસો કે ચટણી સાથે પીરસો કે ફક્ત ચા સાથે પણ સ્વાદિષ્ટ એટલા કે ભાવશે પણ ખરા અને મગની દાળના કારણે પચવામાં પણ હળવા. તો ફ્રેન્ડ્સ, વડીલો માટે અને જેને ડાયાબિટીસ હોય ને તેના માટે ખાસ આ મગની અને ચણાની દાળના ઢોકળાની રેસીપી તમને ખરેખર ઉપયોગી લાગી કે નહીં, કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો. સાથે જ આ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અને જો આ વિડીયો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી દરરોજ મુકાતી આવી ઉપયોગી રેસીપીના વિડીયોના નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય. ફરી મળશું આવતીકાલે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.